નમસ્તે વિદ્યાર્થી મિત્રો કેમ છો મજામાં આજે આપણે શીખીશું ધોરણ 2 વિષય સામાન્ય જ્ઞાન પાઠ 20 હોસ્પિટલ એટલે દવાખાનું હોસ્પિટલ તમે ચિત્ર જોયું હશે પાઠમાં ચિત્ર જોઈ એટલે ખબર પડી ગઈ હશે કે આ દવાખાનાનું ચિત્ર છે તમને ખબર પડી જાય કે દવાખાનામાં કોણ કોણ હોય એ તો ખબર પડી જઈ હશે તો આપણે દવાખાન વિશે આજે સમજીએ તો દવાખાનામાં કોણ કોણ હોય નર્સ હોય ડોક્ટર હોય અને દર્દી હોય કોણ હોય દવાખાનામાં ડોક્ટર નર્સ અને દર્દી પેશન્ટ બરોબર ને તો ડોક્ટર ડોક્ટર કેવો કોટ પહેરે કેવા રંગનો કોટ પહેરે એ તમને ખબર જ હશે કેવા રંગનો પહેરે નર્સ અને ડોક્ટર નર્સ કેવા રંગનો યુનિફોર્મ પહેરે ગણવે સફેદ રંગનો કેવો પહેરે સફેદ દવાખાનામાં તમે જાઓ એટલે તમને ખબર પડી જાય કે સફેદ રંગનો ગણવેશ જોઈને તમને ખબર પડી જાય કે આ દવાખાનામાં નોકરી કરતા હશે ખબર પડી જાય ને હા તો દવાખાનામાં કેવા વ્યક્તિઓ જાય જે બીમાર પડે એ વ્યક્તિઓ દવાખાનામાં જાય એ તો તમને ખબર જ હશે કે દવાખાનામાં આપણે બીમાર પડીએ તો આપણે દવાખાને જવું પડે દર્દીની સારવાર કોણ કરે ડોક્ટર કોણ કરે ડોક્ટર અને દર્દીઓને દવાખાનામાં લઈ જવા માટે સાનો ઉપયોગ થાય છે સાનો ઉપયોગ થાય છે પૈડાવાળી ખુરશીનો આ તમને બતાવી છે ને પૈડાવાળી ખુરશી પૈડાવાળી ખુરશીમાં લઈ જાય છે દર્દીને લઈ જવા માટે પૈડાવાળી ખુરશીનો ઉપયોગ થાય છે અને ડોક્ટર કયા કયા સાધનોનો ઉપયોગ કરે છે એક તો થર્મોમીટર થર્મોમીટરનો ઉપયોગ કરે છે ને ડોક્ટરના ગળામાં શું હોય છે આ એને શું કહેવાય સ્ટેથોસ્કોપ શું કહેવાય સ્ટેથોસ્કોપ અને તાવ માપવા માટે એ થર્મોમીટરનો ઉપયોગ કરે છે શેનો ઉપયોગ કરે છે થર્મોમીટરનો અને આને શું કહેવાય જે કાનમાં ભરાવે છે એ ગળામાં એને શું કહેવાય હૃદયના ધબકારા માપવા માટે શેનો ઉપયોગ થાય સ્ટેથોસ્કોપ બરોબર ને તો ખબર પડી જાય ને કે દવાખાનામાં શું શું વપરાય છે અને કોણ કોણ હોય છે તો આપણે દવાખાના વિશે ચર્ચા કરી દવાખાનામાં કેવું વાતાવરણ હોય શાંત એકદમ શાંત વાતાવરણ હોય શાંત વાતાવરણ હોય તો દર્દી જલ્દી સાજો થઈ જાય જલ્દી સાજો થઈ જાય બરોબર ને આપણે તો દવાખાના વિશે અહીંયા આપણે સમજ્યા તો હવે એનું સાધ્ય પણ જોઈએ તો સાધ્ય પ્રશ્ન 1 કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો 1 નંબર આપણે બીમાર પડીએ ત્યારે ખાલી જગ્યા પાસે જઈએ છીએ તો આપણને કૌંસમાં બે શબ્દ આપ્યા છે એમાંથી જે સાચો શબ્દ હોય એ આપણે ખાલી જગ્યામાં લખવાનો છે તો શિક્ષક અને ડોક્ટર બીમાર પડીએ ત્યારે આપણે કોની પાસે જઈએ ડોક્ટર પાસે તો એ ખાલી જગ્યામાં લખીશું ડોક્ટર તો આપણે બીમાર પડીએ ત્યારે ડોક્ટર પાસે જઈએ છીએ 2 નંબર નર્સ પરિચારિકાનો ગણવેશ ખાલી જગ્યા રંગનો હોય છે સફેદ અને કાળા મેં કીધું ને સફેદ રંગનો ગણવેશ પહેરેલો હોય તો ખબર છે કે આ દવાખાનામાં નોકરી કરતા હે કે દવાખાનામાં ડોક્ટર હશે એ ખબર પડી જાય તો અહીંયા સફેદ રંગ આવશે તો નર્સ પરિચારિકાનો ગણવેશ સફેદ રંગનો હોય છે 3 નંબર દર્દીની સારવાર ખાલી જગ્યા કરે છે બીમાર વ્યક્તિની સારવાર કોણ કરે શિક્ષિકા કે ડોક્ટર તો કોણ કરે બીમાર વ્યક્તિની સારવાર ડોક્ટર તો એ ખાલી જગ્યામાં આવશે ડોક્ટર 3 નંબર દર્દીની સારવાર ડોક્ટર કરે છે 4 નંબર પૈડાવાળી ખુરશી ખાલી જગ્યાને લઈ જવા વપરાય છે મેં તમને બતાવી દઉં અહીંયા કે પૈડાવાળી ખુરશી કોને લઈ લાવવામાં લઈ જવા માટે વપરાય છે અહીંયા આપ્યું છે ડોક્ટર અને દર્દી ડોક્ટરને ના લઈ જવાના દર્દીને લઈ જવાના બીમાર વ્યક્તિને તો અહીંયા આવશે ખાલી જગ્યામાં દર્દી પૈડાવાળી ખુરશી દર્દીને લાવવા લઈ જવા વપરાય 5 નંબર તાવ માપવા માટે ખાલી જગ્યા વપરાય છે ઇન્જેક્શન તો ના વપરાય તાવ માપવા માટે તો થર્મોમીટર તો અહીંયા આવશે થર્મોમીટર તાવ માપવા માટે થર્મોમીટર વપરાય છે 6 નંબર દર્દીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા
ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે આપણે દર્દી બીમાર પડ્યો હોય ત્યારે આપણે એમ્બ્યુલન્સ 108 માં ફોન કરી દેતા એટલે તરત આવી જાય તાત્કાલિક આવી જાય હોસ્પિટલ માં લઈ જવા માટે તો દર્દીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા એમ્બ્યુલન્સ નો ઉપયોગ થાય છે આગ બંબાનો ના થાય આગ બંબાનો ઉપયોગ તો આગને ઓલવવા માટે થાય તો તાત્કાલિક હોસ્પિટલ જવું હોય તો એમ્બ્યુલન્સ નો ઉપયોગ થાય છે પ્રશ્ન 2 નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો અહીંયા આપણે નીચે વિધાનો આપ્યા છે એમાં જે સાચું હોય એની સામે સાચું અને ખોટું હોય તેની સામે ખોટાની નિશાની કરવાની છે 1 નંબર આપણે હોસ્પિટલ દવાખાનામાં શાંતિ જાળવવી જોઈએ તો દવાખાનામાં કેવું વાતાવરણ હોય શાંત હોય તો દવાખાનામાં આપણે શાંતિ જાળવવી જોઈએ તો કઈ નિશાની આવે ખરાની 2 નંબર શિક્ષક આપણને દવા આપે છે શિક્ષક તો કઈ દવા ના આપે શિક્ષક તો આપણને વિદ્યા આપે ભણાવે તો ડોક્ટર દવા આપે કોણ આપે ડોક્ટર તો આ વિધાન ખોટું છે તો અહીંયા ખેવટાની નિશાની કરીશું 3 નંબર હૃદયના ધબકારા સાંભળવા માટે સ્ટેથોસ્કોપ વપરાય છે મેં કીધું હૃદયના ધબકારા સાંભળવા માટે શાનો ઉપયોગ થાય સ્ટેથોસ્કોપનો તો વિધાન સાચું છે તો અહીંયા ખરાની નિશાની કરીશું 4 નંબર આંખ દુખતી હોય તો દાંતના ડોક્ટર પાસે જવું જોઈએ આંખ દુખતી હોય તો દાંતના ડોક્ટર પાસે ના જવાય આંખના ડોક્ટર પાસે જવાય દાંતનો દાંત દુખતા હોય તો દાંતના ડોક્ટર પાસે જવાય તો આ વિધાન પણ ખોટું છે તો અહીંયા ખોટાની નિશાની કરીશું 5 નંબર આપણે માદા પડીએ ત્યારે મંદિરે જઈએ છીએ માદા પડીએ ત્યારે મંદિરે ના જવાય તો ક્યાં જવાય દવાખાને તો આ વિધાન પણ ખોટું છે 6 નંબર ઉજાગરા કરીએ તો માદા પડાય આપણે જાગરણ કરીએ તો બીમાર પડીએ બહુ વધારે પડતું જાગરણ કરીએ ઉજાગરા તો બીમાર પડાય તો આ વિધાન સાચું છે તો વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા પાઠ 20 હોસ્પિટલ પૂરો થાય છે અને આપણે સામાન્ય જ્ઞાનની નોટમાં લખીશું લેસન હોમવર્ક લખીશું ને તો સામાન્ય જ્ઞાનની નોટમાં પાઠ 20 હોસ્પિટલ દવાખાનું લખીને સાધ્ય લખવાનું નીચે પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 સારા અક્ષરે સામાન્ય જ્ઞાનની નોટમાં લખવા